सदानंदाम्बोधि स्मितरुचिर पूर्णेन्दुवदन प्रफुल्लम्बो जन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर् जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनं मंदहासरुचिराद्मनाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनंदनमहं विचिन्तये ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः ओम श्री हरि कृष्णाय नमो नमः ओम श्री पूर्ण पुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामी नारायण भगवान की जय श्री हरि कृष्ण महाराज की जय श्री घनश्याम महाराज की जय बधाई भक्तों ने हेथी जय स्वामीनारायण सदगुरु आधारानंद स्वामी श्री हरिचरित्रनो सागर ग्रंथनी अंदर पूर्व दशमू अने तरंग अठ्यावीस में छेल्ले एम कथा लखे छे के भगवान श्री हरिए कच्छनी अंदर विचरण करता करता कच्छ प्रदेशनी अंदर हरिभक्तोनी पासे नीति विषयक बातों करी छे। भगवान ने नीति अतिशय गमे छे, धर्म अतिशय गमे छे। भगवान नी इच्छा थी नीति वाड़ो राजा आव्यो छे। जेम जेम महाराज सत्संग नी अंदर हरिभक्तनो रंग चढ़तो जोवे एम धीरे धीरे नियम वधारता जे कोई पन धर्म नियम पाड़ता नीति राखता एनी पर भगवान राजी थता। अने श्रीजी महाराजे छेल्ले एम वात करी समझण मां सुख छे, समझण जेटली वधारे एटलू वधारे सुख, जेटली समझण मां काचप एटला सुखनी अंदर पण काचप। आ विषयक महाराजे वातो करी आगळ मुक्तानंद स्वामी उत्तम राजा ने कथा संभळावे छे अने आधारानंद स्वामी लखे छे पूर्व दशमू अने तरंग ओगणत्रीस। कालासर हरि ग्राम प्रति भीम जे सुथार के गेर रहत बये वेर वेर ही करी तापरयति मेर रहत बये वेर वेर ही करी तापरयति मेर कृपा करत हरि जाहि पर ताके भाग्य अपार कृपा करत हरि जाहि पर ताके भाग्य अपार उत्तम रूप तव भाग्य को कौन लहे अब पार उत्तम तव भाग्य को कौन लहे अब पार। मुक्तानंद स्वामी कहे छे कच्छना काड़ा तड़ाव गाम मा भीमजी भाई नामे सुथार सारा सत्संगी हता। श्री हरि तेना उपर अपार दया करीने तेना घेर वारंवार आवीने रहता। जेना उपर श्री हरि कृपा करे छे तेना भाग्यनो कोई पार नथी। हे उत्तम रूप तमारा भाग्यनो पण अत्यारे कोई पार लई शके तेम नथी। तमारू बधु कुटुंब अत्यारे धन्य भाग्यशाळी थयुं छे अने तमारा पुत्रो तथा बीजो बधो परिवार पण आखा ब्रह्मांडमां धन्य धन्य थई रह्यो छे। करोड़ो ब्रह्मांडमां रहेनारा देवो अने नरनारीओ बधा
एक एक लोक में तमारी महाकीर्ति ने गाता क्यारे थाकता नथी। सदगुरु मुक्तानंद स्वामी आ ग्रंथना मुख्य वक्ता छे अने विश्वासु भक्त दादा खाचर ए आ ग्रंथना मुख्य श्रोता छे। मुक्तानंद स्वामी श्रीजी महाराज नी कच्छनी लीलाओ दादा खाचर ने संभळावी रह्या छे। महाराज नो वियोग दादा खाचर ने अति थयो छे त्यारे स्वामीए आ ग्रंथ में लखायेली वातों ने कहेवानी शुरू करेली छे। मुक्तानंद स्वामी दादा खाचर ने एम कहे छे के जेनी उपर भगवान कृपा करे छे एना भाग्यनो कोई पार नथी। तमारा भाग्यनो त्यारे पार लई शकाय एम नथी। तमारू कुटुंब बधुं ज भाग्यशाळी थयुं छे। तमारा पुत्रो बधो परिवार आखा ब्रह्मांड में बधे ज धन्य धन्य दादा खाचर ने धन्य छे। आवी वातो थाय छे। अनेक लोकोनी अंदर देवो अने नरनारियो तमारी ज महाकीर्तिनु गान करे छे। आपने एम समझावे छे जगतनी अंदर अनेक लोको अनेक ऐश्वर्य ने प्रभावशाळी लोको होय एमां जो कृपा मेळववा जेवा पात्र होय तो बे ज छे, परमात्मा का परमात्मा ने धारी रहेला भगवानना महामुक्त। आ बेनी कृपा मेळववा जेवी छे। ए बेनी कृपा जे मेळवी ले छे एने बधुं ज मेळवी लीधुं छे। ए बेनी कृपा जेने चुकाई गई एने बधुं ज चुकाई गयुं। स्वामी उत्तम राजा ने एम कहे छे उत्तम रूप उत्तम तुम तव कुटुंब ही जेते और सत संगी बाई भाई ते अति धन्य धन्य भय अबवेराय अति धन्य धन्य भय अबवेरा कहा कहिए मुख से गनेरा कहा कहिए मुख से गनेरा बरनत भाग्य अब पार न पावे बरनत भाग्य अब पार न पावे बरने बिन कैसे देख आवे बरने बिन कैसे देख आवे जो जो अवतार भये है जैसा जो जो अवतार भये है जैसा ताके प्रताप लिखे है तैसा ताके प्रताप लिखे है तैसा। हे उत्तम रूप तमे तमारा कुटुंबियों ने बीजा बदा सत्संगी बाई भाई जे होय बदा आ वेड़ाए अत्यंत धन्य धन्य बनी गया छो। मुखथी कई कई ने घणु केटलू केवु तमारा अपार भाग्यनु वर्णन करता पार आवतो नथी। अने जो वर्णन न करिए तो ते देखाय पण केम। पूर्वे जे जे अवतार जेवा थया छे तेमनो प्रताप पण तेवा रूपमां लखायो छे। सद्गुरु मुक्तानंद स्वामी कहे छे दादा खाचर ने के जे तमने भगवान श्री हरि नो आ योग थयो छे माटे तमारा बहु मोटा भाग्य छे। तमारा भाग्य नु वर्णन करी शकातुं नथी पण जेटलू यत किंचित वर्णन करिए तो ज खबर पड़े। आपने भगवान स्वामी नारायण नो योग थयो छे। आपने भगवान श्री हरि नी जे आ प्राप्ति थई छे अपार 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 ने अपार रहा है जे पर थी पर थी पर थी पर जे रहा है जे छेल्लू अने अंतिम तत्व है जेने पाम्या पछी कोई ने पामवानु रहतु नथी जेने मळ्या पछी कोई ने मळवानु रहतु नथी जेना चरणारविंद सुधी पहोंच्या पछी क्यांय पहोंचवानु बाकी नथी एवं अंतिम अंतिम लक्ष्य बिंदु एटले भगवान श्रीहरिनु स्वरूप जेने जेने मळी गयो एना भाग्य खुली गया। श्रीजी महाराज उत्तम रूप ने निमित्त बनावीने मने अने तमने समझावे छे के आवो दिव्य सत्संग मळ्यो छे आवा मोटा महाराज मळ्या छे एनो महिमा विचार्या करवो।
મારી લાયકાત અને મારી પ્રાપ્તિ, વિચારોની જે થેરાપી, વારે વારે આ વાતને હું કહું છું, મારી લાયકાત ને મારી પ્રાપ્તિ, બેનો વિચાર જેની પાસે હશે એને સત્સંગમાં સદાય અહો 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 થયા કરશે. જેની પાસે મારી લાયકાત અને મારી પ્રાપ્તિ બેનો વિચાર નહીં હોય એને આઠે પોર અહો અહો નહીં થાય, અને સત્સંગનું ફળ તો એ જ છે આઠે પોર અહો અહો થયા કરે. આઠે પોર આનંદમાં જાય. આપણા ચોવીસે ચોવીસ કલાકની અંદર આપણને ભગવાનનો કેફ વર્ત્યા કરે. મને કેવા મોટા મહારાજ મળ્યા છે, મને કેવા મોટા સાધુ મળ્યા છે, મને કેવા મોટા શાસ્ત્રો મળ્યા છે, મને આ કેટલો મહાન દુર્લભ એવો સત્સંગ મને મળ્યો છે. આવો જો વિચાર કરીશું તો રોજ અહો ભાવ રહેશે, રોજ આનંદ રહેશે, એની ખુશી રહેશે. એક સમયે મહારાજ અક્ષર ઓરડીમાં વિરાજમાન હતા. ત્યાંથી ગંગાજળીએ કુએ નાહવા આવ્યા. તે કૂવાને કાંઠે બાજોડ ઉપર મહારાજ નહાતા હતા. એ સમયે લાડુબા અને મોટીબા એ આદિકે મહારાજના દર્શન કર્યા, અને પછી મોટીબાએ લાડુબાને બીજી બાઈઓને વાત કરી, આ સમયે આપના મોટા ભાગ્ય જે ગોપીઓના જેવી પ્રાપ્તિ થઈ છે, અને ગોપીઓના જેવો આનંદ ને સુખ છે, અને ગોપીઓના જેવું કલ્યાણ થશે. આવી વાત કરી. આ લીલા જ કરે છે મહારાજ, એ લીલા કરે છે, અને મહારાજના મુખ તો એ લીલા કરે છે. ત્યારે એ વાતને શ્રીજીએ નાતા નાતા સાંભળી. પછી મહારાજ નાઈન ચાખડીએ ચડી અક્ષર ઓરડે પધાર્યા, ઢોલિયા ઉપર બિરાજ્યા. એ સમયે બ્રહ્મચારી થાળ લઈને આવ્યા, એટલે મહારાજ ઢોલિયેથી ઉતરીને ચાકડા ઉપર બેઠા. પછી બ્રહ્મચારીએ પાલામાં હાથ ધોવડાવ્યા. પછી મહારાજ જમવા મળ્યા ત્યારે બ્રહ્મચારી હાથમાં રૂમાલ લઈને માખીઓ ઉડાડવા લાગ્યા, ને મહારાજને કહ્યું, આ જ આ હરિભક્તોનો થાળ છે તે વિનય કરીને કહે છે મહારાજ સારી પેઠે જમે. ત્યારે મહારાજ સારી પેઠે જમ્યા, ને છેલ્લી વારે ભાત અને દૂધ જમ્યા. પછી કઢેલું દૂધ બ્રહ્મચારી લાવ્યા અને કહ્યું આટલું દૂધ પીવો. ત્યારે મહારાજે દૂધપાન કર્યું, પછી ચડું કર્યું, એટલે બ્રહ્મચારીએ રૂમાલ આપ્યો, એ વડે મહારાજે હાથ કોરા કર્યા. પછી મુખવાસ જમીને પોઢી ગયા, તે ત્રીજે પોર જાગીને કોગળા કરીને જળપાન કર્યું. પછી ચાખડીએ ચડીને આથમના બારને ઓરડે ઢોલિયા ઉપર વિરાજમાન થયા. ત્યારે લાડુબા અને મોટીબા આદિક સર્વે બાઈઓ મહારાજને દર્શને આવ્યા. પગે લાગીને મહારાજ આગળ બેઠા. ત્યારે લાડુબા અને મોટીબાને મહારાજે કહ્યું, આટલા દિવસથી તમે અમારી વાત સાંભળી અને સમાગમ કર્યો, પણ કાંઈ સમજ્યા નહીં. ગમે એટલી વાતો કરીએ સાંભળીએ, પરંતુ જો વિચાર ન કરીએ તો વાત સમજાતી નથી. કોઈ પણ વાતને સમજવા માટે એની ઉપર વિચારોનો મારો રાખવો બહુ જરૂરી છે, મનન કરવું બહુ જરૂરી છે. શ્રવણ તો કરી લીધું, વાંચન તો કરી લીધું, લેખન તો કરી લીધું, ઉદબોધન તો કરી લીધું, પરંતુ એનું મનન કર્યા વિના ગમે એટલું ઉદબોધન કરેલું હોય, ન પ્રવચન લભ્ય, એ ભગવાન પ્રવચનથી મળતા નથી, એ ભગવાન કોઈને લેખનથી મળી નથી જતા, એ ભગવાન મળે છે મનન કરવાથી, નિધિધ્યાસ કરવાથી. શ્રવણ મનન નિધિધ્યાસ આ ત્રણ જેને થયો એને સાક્ષાત્કાર થાય છે. માટે જેટલો મહારાજનો મહિમા, મહારાજના ચરિત્રો, શાસ્ત્રોની વાતો, સદગુરુની વાતો, ભગવાનના સંતો ભક્તો દ્વારા કહેવાતા આપણા હિત માટેના વચનો, એની ઉપર વિચાર કરવો જોઈએ, વિચાર કરવો જોઈએ. વિચાર કર્યા વિના તો વાત હાથમાંથી છૂટી જાય છે. મહારાજ કે તમે આટલો સમાગમ કર્યો અમારો, તમે આટલી વાત અમારી સાંભળી, પણ તમે કશું જ સમજ્યા નહીં. કારણ કે સમજણ ગોબરી ને ગોબરી જ રહી તમારી. ત્યારે લાડુબા કે મહારાજ અમને સી વાત સમજાની નથી તે કહો, અમને કઈ વાત નથી સમજાની મહારાજ. ત્યારે મહારાજ કે અમે ગંગાજળીએ કુવે નાતા હતા, તમે બોલ્યા, આમાં તો એવું આવ્યું કે મહારાજ થાળ જમ્યા,
સદગુરુ અક્ષરાનંદ સ્વામીની વાતોમાં તો આવે છે કે મારા થાળ જમ્યાની સવારમાં એ વાત સાંભળી ત્યાંથી ઉદાસ થયા તે થયા, બપોરે 3 વાગ્યા પછી મહારાજ જાગ્યા. બધી બાઈઓને દુઃખ હતું કે મહારાજ ઉદાસ થયા છે, ક્યાંય જતા ના રહે. પછી મહારાજે ત્યારે વાત કરી, બહુ પૂછ્યું ત્યારે કે અમારું ઉદાસ થવાનું કારણ શું. અહીંયા આગળ મહારાજ કહે છે, અમે ગંગાજળીએ કુએ નહાતા હતા, તમે બોલ્યા કે ગોપીઓના જેવો આનંદ, ગોપીઓના જેવું સુખ અને ગોપીઓના જેવું કલ્યાણ થશે. આ વાત સાચી તમે બોલ્યા એ? એમ જે કહ્યું તે તમારી ગોબરી સમજણ છે. અને જે કલ્યાણની તમે વાતો કરો છો એ કલ્યાણ તો કોઈ અધર્મી માણસ આવીને તમારા ગોળાનું પાણી પીશે તેનું પણ થશે. તમારા જે ગેર બળદ ઘોડાને ગાયો વગેરે પશુઓ છે તે પણ અક્ષરધામને પામશે. તમારા કલ્યાણની તો સી વાત કેવી, તમે તો હજી જે કલ્યાણની વાત કરતા હતા એ તમારી ગોબરી સમજણ છે. મોટા મોટા અવતારાદિક આ દરબારના ફળિયામાં લોટીને માટે ચરણ રથ ચડાવી જાય છે એવો આ ભૂમિનો મહિમા છે. અનંત કોટી બ્રહ્માંડના કરતા મૂળ પ્રકૃતિ પુરુષ વૈરાટ પુરુષ બ્રહ્માને ઇન્દ્ર ચંદ્રાદિક દેવો શ્વેતદીપ બદ્રિકાશ્રમ વૈકુંઠને ગોલોકાદિક ધામના મુક્તો તમારા દરબારમાં આવીને લોટે છે અને બહુ મહિમા જાણીને ચરણ રજ ચડાવે છે. તમે તો ડાંગરના ફોતરા જેવું કલ્યાણ ઈચ્છો છો તે તમારી અવળી સમજણ છે. મહારાજે જ્યારે આ વાત કરી ત્યારે બધાને આશ્ચર્ય લાગ્યું. જે જે આસમાની વાત અચરજ કારી છે તે દીઠી મે સાક્ષાત અચરજ કારી છે. વાત એટલી નક્કી છે કે ભગવાન સ્વામિનારાયણ જેને મળ્યા છે, ભગવાન સ્વામિનારાયણના ચરિત્રો જેને મળ્યા છે, ભગવાન સ્વામિનારાયણના નંદ સંતો દ્વારા કરેલા શાસ્ત્રો જેને મળ્યા છે, ભગવાન શ્રીહરિની મૂર્તિનું વર્ણન કરતા પ્રેમાનંદ સ્વામી આદિ નંદ સંતોના જેને કીર્તન મળ્યા છે, બહુ ભાગ્યશાળી છીએ આપણે. એટલા બધા ભાગ્યશાળી છીએ આપણા કલ્યાણને અર્થે મહારાજે અને મહારાજના સદગુરુ સંતોએ કેટલો દાખલો કર્યો છે, પૂર્વે કર્યો છે, આજે કરે છે, અને હજુ આપણો અંતિમ શ્વાસ આવશે ત્યાં સુધી મહારાજને મોટા પુરુષો આપણા માટે દાખલો કરતા જ રહેવાના. હવે જેટલું ગાફલપણું રે આપણું કહેવાય, હવે સમજવામાં જેટલી કસર રે આપણી કસર કહેવાય, ભગવાન અને મોટા પુરુષોએ તો મન મૂકીને આપણને વાતો કરી દીધી છે. હવે આપણે જેટલી કસર રાખીશું, આપણે જેટલી કચાશ રાખીશું, આપણને જેટલી સમજણમાં ખામી રહેશે એટલી ખામી માટે ભગવાનના ભક્ત રોજ આપણી પોતાની પ્રાપ્તિનો વિચાર કરીએ. મહારાજ કહે છે, સ્વામી કહે છે, જો તમને અમે મુખથી કહીએ નહીં તો સમજાય નહીં, અને જેવું છે એવું કહી પણ શકાતું નથી. પૂર્વે જે જે અવતાર જેવા થયા છે તેમનો પ્રતાપ પણ તેવા રૂપમાં લખાણો છે. તમારા અપાર ભાગ્યનું વર્ણન કરતા પાર આવતો નથી. તેમના ભક્તોના ભાગ્ય જ્યારે લખ્યા છે ત્યારે તે બધા જગતમાં સૌ તેને જાણે છે ને. જે લોકો તે ભક્તોની વાત કાનથી સાંભળે છે ત્યારે તેમને તે પ્રભુના ચરણોમાં હેત થાય છે. અહીં સ્વામી એમ કહે છે કે પૂર્વે જે જે અવતાર જેવા થયા છે એમનો પ્રતાપ પણ લખાયો છે. એવા જે અવતાર જેવા જે થયા એની અંદર એ અવતારોમાં જેને પ્રીતિ કરી એવા ભક્તોના પણ ભાગ્ય ભારે છે એમ લખાયા છે, અને ભક્તોના ચરિત્રો લખાયા છે. એને જે ભગવાન પ્રત્યેનો પ્રેમ હતો એ લખાનો છે. એ સાંભળીને પ્રભુના ચરણોમાં હેત થાય છે. ભક્તોના અને સંતોના ચરિત્ર એટલા માટે વાંચવાના છે, એટલા માટે સાંભળવાના છે કે એની ભગવાન સાથેનો જે સંબંધ છે એવો સંબંધ આપણે પણ ભગવાન સાથે બાંધવાની આપણને ટ્રીક આવડે, રીત આવડે. ભગવાનમાં કેમ હેત કરવું એ તો કોઈ આપણને શીખવાડે ને તો આવડે. હા, મહારાજના જે મુક્તો હોય, જે મૂર્તિનું સુખ લેતા થકા પૃથ્વી પર આવ્યા હોય, ભગવાનના સ્વરૂપના સુખને પૃથ્વી પર આવતા મોર પણ ભોગવતા હોય ને પૃથ્વી પર આવ્યા પછી પણ એ ભગવાનના સુખમાં દ્રષ્ટિ રાખતા હોય એવા જે મહામુક્તો હોય એની માટેની આ વાત નથી. પરંતુ
જેને સુખની અનુભૂતિ કરવી છે એનો તો એવા સંતો અને ભક્તોના ચરિત્રોને વાંચવા, એનો ભગવાન સાથેનો સંબંધ છે ને જોવો, જેમ કે સદગુરુ પ્રેમાનંદ સ્વામીનો સંબંધ શ્રીજી મહારાજ સાથે. મહારાજ ગઢડા મધ્યના 48મા વચનામૃતમાં એમ કે આ સાધુને વંદુના પદ જ્યારે સ્વામી બોલ્યા ત્યારે મહારાજ કે આ સાધુને ભગવાનને વિશે આવું હેત છે, માટે અમને હૃદયને વિશે એમ થાય છે કે મૂર્તિની અંદર ચોંટી ગયેલા આવા પ્રેમાનંદ સ્વામી જેવા સાધુને ઉઠીને સાષ્ટાંગ દંડવટ કરીએ. આવા સાધુનો જન્મ જેને ઘેર થયો એ મા બાપને ધન્ય છે, ગામને પણ ધન્ય છે. શ્રીજી મહારાજે પ્રેમાનંદ સ્વામી પર આવો રાજીપો વર્ષાવ્યો. મધ્યના 48મા વચનામૃતમાં વંદુના પદ જ્યારે સ્વામી બોલ્યા ત્યારે, અને એ પ્રેમાનંદ સ્વામીએ પોતાના પદની અંદર લખ્યું, પ્રેમાનંદ જ્યારે આગે ગાવે, પ્રેમાનંદ જ્યારે આગે ગાવે, આવે ઓરા ઓરા ખસતા રે, આવે ઓરા ઓરા ખસતા રે, ક્યારે હાવે દેખું રે હરિ હસતા. જ્યારે પ્રેમાનંદ સ્વામી ગાય ત્યારે ભગવાન ઓરા ઓરા ખસતા આવે એમ પ્રેમાનંદ સ્વામી લખે છે. મધ્યના 48મામાં એમ લખાણું, મહારાજ એમ કે છે આ સાધુને ઉઠીને સાષ્ટાંગ દંડવટ કરીએ, એ સાધુ એમ કે છે જ્યારે હું ગાઉં ત્યારે ભગવાન ઓરા ઓરા ખસતા આવે. આવું ચરિત્ર આપણે સાંભળીને ભગવાનને વિશે સદગુરુ પ્રેમાનંદ સ્વામી જેવું હેત કરવાની ઈચ્છા થાય. માટે ભગવાનના સંતો અને ભક્તોના ચરિત્રને વાંચવા જોઈએ, સમજવા જોઈએ. એને જે ભગવાન પ્રત્યેનું હેત હોય એને કિંચિત સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ, કલ્પના કરીને પણ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. એક દિવસે આપણી માટે વાસ્તવિક સ્વરૂપે પ્રગટ થાય. ભગવાનમાં હેત કરવું એનાથી બીજું કોઈ મોટું કર્તવ્ય નથી. ભગવાનમાં હેત કરવા માટે જ આપણો જન્મ છે. બીજે બધે કરોડો જગ્યાઓએ આપણે હેત કર્યું છે, જે હેત આજે છે ને કાલે તૂટી જવાનું છે. જ્યારે ભગવાનના ચરણારવિંદમાં જે હેત કર્યું છે એ ક્યારેય પણ તૂટશે નહીં. ભગવાનના ભક્તમાં જે હેત કર્યું છે ક્યારેય તૂટશે નહીં. એટલે હંમેશા ભગવાન અને ભક્તનો સંબંધ જોયા કરવો. આ ભક્ત ભગવાન સાથે કેવો સંબંધ રાખે છે પૂર્વેના ચરિત્રોને તો વાંચવા, પણ વધુમાં વધુ ફાયદો જો કોઈ કરશે ને તો પ્રત્યક્ષના ચરિત્ર. આપણી નજરની સામે જે છે એવા ભગવાનના સંતો ભક્તો જેને ભગવાનમાં એવું અપાર ને અખૂટ હેત છે, એવાને જોયા કરવા, એવાને વંદન કર્યા કરવા, એવાના ચરણની રજ છું એવું પોતાના આત્માને સમજાવો. વાલા ભક્તો, ભગવાનને વિશે સ્થિતિવાળા પુરુષો આ પૃથ્વી ઉપર છે જ. એવા પુરુષો છે એટલે જ આ પૃથ્વી સ્થિર રહી છે, પૃથ્વી વાંજણી નથી. અને એવા જે પુરુષો છે કે જેને ભગવાનને વિશે એવું હેત છે, એના ચરણની રજ થઈને રહેવું. એવા જે પુરુષો છે એને ભગવાનમાં જે હેત છે એને જોયા કરવું. જોવાથી, એવા સત્પુરુષોનો ગુણ લેવાથી, એવા સત્પુરુષોના ગુલામ થઈને રહેવાથી, એવા જે સત્પુરુષ છે એને વિશે દેવપણાની નહીં, મનુષ્યપણાની નહીં, પણ ભગવત બુદ્ધિ રાખીને જે સેવે છે એને ભગવાનમાં હેત થઈ જાય છે. અહીં લખાયું છે કે ભગવાનમાં જે હેતવાળા છે એના ચરિત્રો વાંચતા ભગવાનમાં હેત થાય. હરિભક્તોને ભગવાનના ચરણોમાં જો હેત થાય તો એમને આવાગમન એટલે કે જન્મ મરણનું બધું દુઃખ નષ્ટ થઈ જાય છે. તેનું વર્ણન કરવાનો એવો લાભ છે કે તેનાથી અતિશય અલભ્ય સુખ માને છે. હરિભક્તોને ભગવાનના ચરણોમાં જો હેત થાય તેને આવવા જવાનું રહેતું નથી કહેતા. અંતકાળે જો ભગવાનની સ્મૃતિ થઈ જાય તો જન્મ ને મૃત્યુથી રહિત થઈ જાય. આ લોકમાં આવવાનું અને જવાનું એનું મટી જાય. માતાના ગર્ભની અંદર 9-9 મહિના સુધી ઊંધા માથે લટકવાનું એનું મટી જાય એવું સુખ ભગવાનના ચરણોમાં હેત કરવાથી મળે છે. માટે ભગવાનના ચરણમાં હેત કરવું
कारण के भगवान नो चरणारविंद ठरवानो ठाम छे। भव जड़ तरवा पार उतरवा, भव जड़ तरवा पार उतरवा, ठरवानो छे मारे ठाम वालू लागे स्वामी नारायण नाम, स्वामी नारायण नाम वालू लागे स्वामी नारायण नाम। भगवान ना चरणारविंद में जे चोटे छे एने बधाज दुख नष्ट थई जाय छे। श्री हरि पण भक्तों ने अलभ्य लाभ आपवाने माटे आजे सत्संग में विचरण करी रह्या छे। भगवान ने सत्संग ने अंदर विचरण करवानु कारण एटलू ज हतुं। अलभ्य लाभ दिनेही काजा, अलभ्य लाभ दिनेही काजा, सत्संग में आज विचरे महाराजा, सत्संग में आज विचरे महाराजा, हरिजन को आज सुख दिए जो, हरिजन को आज सुख दिए जो, ऐसो सुख आगे मिले न को, ऐसो सुख आगे मिले न को, और अवतार अनंत ही धारी जीते दीन भूविचरे सुखकारी, निज निज भक्त को सुख ही दीने, निज निज भक्त को सुख ही दीने, जितनो जे ही सामर्थ्य धरलीने, जितनो जे ही सामर्थ्य धरलीने। श्रीहरि पण भक्तों ने अलभ्य लाभ आपवाने माटे ज आजे सत्संग में विचरण करी रह्या छे। आजे जे सुख हरिभक्तों ने आपे छे, अगाउ कोई भक्त ने आवुं सुख मळ्युं नथी, आ अगत्यनी वात छे। हरिजन को आज सुख दिए जो, ऐसो सुख आगे मिले न को, जेवू अत्यारे महाराजे आपने सुख आप्यू छे, जेवा महाराजे सिद्धांतो आप्या छे, जेवी महाराजे पोतानी मूर्ति आपी छे, जेवी ए मूर्तिनु वर्णन, ए मूर्तिना तिलचिन्हो सहित एनु ध्यान आप्यू छे, आवी वात क्यारे पूर्वे कोई आपी नथी। हरिजन को आज सुख दिए जो, ऐसो सुख आगे मिले न को, आव सुख आगळ मळ्युं ज नहोतुं। आ वातनी आपने जेटली हा पड़शे के जे आपने आ पुरुषोत्तम नारायण सुख मळ्युं छे, आवुं सुख आगळ क्यारेय मळ्युं नथी, आ वातनी हा पड़ी जाय। आम कल्पना करो, आ भगवान स्वामी नारायण अने आ भगवान स्वामी नारायणना पवित्र संतोनो जो आपने योग ना मळ्यो होय तो आपणो विचार केवो होय, आपणो जीवन केवुं होय। आपणने जे मळेला आपणा सद्गुरु ए जो न मळ्या होत तो आपणे केवी रीते शू करता होत, कदाच भगवान भजता होत तो आपणी स्थिति केवी होत, आपणा परिवारनी स्थिति केवी होत, अरे मंदिर पण जाता होत। पण जो भगवान स्वामीनो योग न होत तो आपणा दीकरा दीकरीओ, आपणो परिवार, आपणो हृदय, आपणो सत्संग, आ बधुं केवुं होत। आनो विचार ज्यारे करीए ने त्यारे लागे कि भगवान स्वामीनारायणे आपणने शुं दीधुं छे। वचनामृतनी अंदर अखंड वृत्तिनी वात आवे छे, पहेलुं ज वचनामृत एवी वातो आ पृथ्वी पर रचायेला केटला शास्त्रोनी अंदर हशे। पोताना आश्रितो माटे जे जे भगवानना अवतारो पूर्वे थई गया बधा ज कल्याणकारी छे, पण एवी वातो जे श्रीजी महाराजे आपणने आपी एवी केटली जग्याए लखेली छे, क्यां क्यां उपलब्ध छे जोईशू तो जवल्ले क्या क्यांक मळशे, बाकी बधे मळतुं नथी। माटे भगवाने आ वखते जेवुं सुख आप्युं छे ने एवुं कोई वखते भगवाने आवुं सुख आप्युं नथी। सुखकारी भगवाने पूर्वे अनंत अवतारो धार्या छे,
બહુ અવતારો ધારે છે. જેટલા દિવસ ભૂમિ પર ચરિત્ર કર્યા વિચર્યા તે સમયે તે અવતારોએ પોતપોતાના ભક્તોને જે સુખ આપ્યું અને જે કંઈ સામર્થ્ય ધાર્યું, ભગવાને જે સામર્થ્ય ધાર્યું અને જે કંઈ સુખ આપ્યું હતું, એ જેટલું સુખ પોતાના ભક્તોને પૂર્વે અવતારોએ આપ્યું છે. અબ એક દિન કે સુખ કે આગે, બહુ ધ્યાનથી સાંભળજો, નિજ નિજ ભક્ત કુ સુખ હિ દીને, જીતનો જે હિ સામર્થ્ય ધરલીને, અબ એક દિન કે સુખ કે આગે, આગે કો સુખ ફીકે હિ લાગે, અબ એક દિન કે સુખ કે આગે, આગે કો સુખ ફીકે હિ લાગે, દિન દિન નયે સુખ દેવાય, દિન દિન નયે સુખ દેખાય, ભુવિ પર હરિ જ્યાં લગ રહાય, ભુવિ પર હરિ જ્યાં લગ રહાવે. પૂર્વે જે જે ભક્તોને સુખ આપ્યું અને જે કાંઈ સામર્થ્ય ધાર્યું તે બધાની તુલના આ અવતારના એક જ દિવસના સુખ અને ચરિત્રોની સરખામણીમાં કરીએ તો બધા સુખ ચરિત્ર સામર્થ્ય ફિક્કા જેવા લાગે. બીજા અવતારોની અંદર જે ભક્તોને સુખ આપ્યું એમાં આખી જિંદગી કોઈ ભક્તએ સુખ લીધું હોય, આખી જિંદગી ભગવાનના ચરિત્રો જોયા હોય, પણ એ જે સુખ લીધું હોય, જે ઐશ્વર્ય માન્યું હોય, જે ચરિત્રો જોયા હોય, એના કરતાં એક જ દિવસના સુખ અને ચરિત્રોની સરખામણી કરીએ તો આગળ આખી જિંદગી જોયું હોય, આખી જિંદગી અનુભવ્યું હોય, અવતારોએ કૃપા કરીને પોતાનું ઐશ્વર્ય બતાવ્યું હોય, તો પણ આ વખતે ભગવાન સ્વામિનારાયણે બતાવેલું ઐશ્વર્ય રૂપ અને ભગવાન સ્વામીની દયા એની અંદર પહેલો નંબર આ વખતે મહારાજે જે કર્યું ને એનો આવે. પેલું બધું ફીકું લાગે, ફીકું લાગે. જેવી રીતે આપણને દૂધપાકનું ભોજન મળ્યું હોય અને એક ખાટી છાશ પાત્રમાં ભરેલી હોય તો દૂધપાક પીવો ગમે છે, ખાટી છાશ પીવી ગમતી નથી, એને ઢોળી દેવાની ઈચ્છા થાય છે. એવી રીતે જગતના સુખ નહીં, વિષયના સુખ નહીં, આ લોકની અંદર કોઈ બીજા સુખ નહીં, કેવળ ને કેવળ અવતારો દ્વારા મળેલું જે સુખ અને ઐશ્વર્ય અને ભક્તિ છે એ પણ ભગવાન સ્વામિનારાયણે આપેલું સુખ ઐશ્વર્ય ચરિત્ર એની આગળ ફીકું લાગતું હોય તો પછી જગતના વિષય સંબંધી પંચ વિષયના સુખ તો કેવા લાગતા હશે. જેની નજર પહોંચી ગઈ છેક સાબાસ સમજણ એની, નિષ્કુળાન સ્વામી એને સાબાસી આપે છે જેની સમજણ છેક પહોંચી ગઈ છે. છેક પહોંચી ગઈ, છેક એટલે ઠેક ભગવાન સ્વામિનારાયણના ચરણારવિંદ સુધી. ભગવાન શ્રી હરિના 16 ચિહ્નોનું કોઈ ધ્યાન કરે ને તો એ પરમ શાંતિને પામી જાય. અરે 16 ચિહ્નોમાંની ફક્ત એક ઉર્ધ્વ રેખાનું જ ધ્યાન કરે અને ઉર્ધ્વ રેખાને વિશે જ રમણ કરે તો એ ચિત્ત મન બુદ્ધિ બધું શાંત થઈ જાય. આ મૂર્તિ તો અચરજકારી છે, આ મૂર્તિ સૌથી ન્યારી, આ મૂર્તિ સૌથી નોખી, આ મૂર્તિ નહીં અન્ય જેવી હરિ ધરીને ધરશે એવી, આવી મૂર્તિ આજ આપણને મળી છે. પણ ઊંઘમાં જાય છે, સ્વામી કે ભગવાન તો મળ્યા છે પણ ઊંઘમાં ચાલ્યા જાય છે. કોઈ આ ભગવાન મળ્યા પછી ઊંઘમાં ટાઈમ કાઢે છે, કોઈ સારા સારા ભોજનોમાં ટાઈમ કાઢે છે, કોઈક બીજી આંખ નાક કાન જીભની ચંચળતાઓના વિષય ભોગવીને એમાં ટાઈમ કાઢે છે, પણ પુરુષોત્તમનો મહિમા સમજવા, પુરુષોત્તમ સંબંધી વિચારો કરવા, ભગવાન સ્વામિનારાયણની મોટપને સમજવા માટે પોતાનો સમય કાઢતા હોય એવા મુમુક્ષુ કેટલા. જાજાનો ઊંઘમાં જાય છે, ઊંઘમાં, પ્રમાદમાં, આળસમાં, ના કરવાનું, નહીં કરવાનું જે કરે ને કરવાનું એ ના કરે, આવા પ્રમાદની અંદર જાય છે. મારા ને તમારા જીવનમાં ડોકિયા કરીશું તો આળસ અને પ્રમાદમાં જ આપણે ભગવાન મળ્યા હોવા છતાં પણ ભગવાનના કેફમાં નથી જીવતા. જે ભગવાનના જે પોતાની પ્રાપ્તિ થઈ છે એનો વિચાર કરે ને તો એનો કેફ ચડે, એનો પાવર ચડે, અને પાવરથી ઘણું બધું કામ થાય. ઇન્દ્રિયો અંતકરણ પછી થરથર ધ્રુજે, પણ આપણને જે મળ્યા છે એનો વિચાર જ નહીં,
આપણને જે આ સત્સંગની પ્રાપ્તિ થઈ છે એનો વિચાર જ નહીં અને આડે ધડ આપણે હાલ્યા જઈએ તો કોઈ દિવસ આપણને આ સત્સંગનું સુખ ના વર્તે, કેફ ના વર્તે. કેફ આપણા સ્વભાવનો નથી વર્તાવાનો, કેફ સહજાનંદનો વર્તાવાનો છે. સ્વભાવના કેફે તો બહુ જીવ્યા, હવે તો સહજાનંદના કેફ ઉપર જીવતા થઈએ, ભગવાન શ્રી હરિના કેફથી જીવતા થઈએ. સુખકારી ભગવાને પૂર્વે અનંત અવતારો ધાર્યા છે અને જેટલું સુખ આપ્યું છે, જેટલા ચરિત્રો કર્યા છે, એક દિવસની તુલનામાં ના આવે એ ભગવાન સ્વામિનારાયણ હશે કેવા. આ તો મુક્તાનંદ સ્વામી કહે છે, આધારાનંદ સ્વામી લખે છે, જેને ભગવાન શ્રીહરિના ઘૂંટડે ઘૂંટડે ઓળકાર ખાધા છે, જેને ભગવાન શ્રીહરિને ઘૂંટડે ઘૂંટડે પીધા છે, જેને ભગવાન શ્રીહરિના ચરિત્રોને એક એક પોતાના હૃદયસ્થ કરીને રાખ્યા છે, એવા સદગુરુ આમ બોલે છે ત્યારે આપણા હૃદયમાં હા પડી જવી જોડે કે મને મળ્યા જે મહારાજ એ કેવડા મોટા છે. કાર્યાનીનું બીજું, આ મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી. આ મહારાજ વિના બીજો કોઈ ભગવાન નથી ને આવા સંત બ્રહ્માંડમાં ક્યાંય નથી. આ વસ્તુની હા પડી જવી જોઈએ આ સંતોની લખેલી વાતોથી. એક દિવસની અંદર જે કરેલા ચરિત્રોને સુખ, એની સરખામણી કરીએ તો બધા સુખ ચરિત્ર ફીકા લાગે. આટલા બધા ચરિત્ર લખવાવાળો કોણ છે બ્રહ્માંડમાં, કરોડો વર્ષનું આયુષ્ય ધારીને કોઈ ચરિત્રોને લખે તો પણ તેનો પાર આવે તેમ નથી. આ વેળાએ એટલા બધા અનંત ચરિત્રો કર્યા છે લો, આટલા બધા ચરિત્ર બ્રહ્માંડમાં કરોડો વર્ષનું આયુષ્ય ધારીને કોઈ રહ્યો હોય અને ચરિત્રોને લખે તોય પાર ન પમાય એવા અપાર ના અપાર ભગવાન સ્વામિનારાયણ મને ને તમને મળ્યા. શ્રીહરિ કાળા તળાવથી હરિભક્તોને દર્શન દેવા માટે તેરા બંદર આવ્યા. ત્યાં જ જે સુથાર હરિભક્ત હતા તેને ઘેર ઉતર્યા. તેના મનોરથ પૂરા કરીને શ્રીહરિ અંજાર ગામ આવ્યા. ત્યાં પણ હરિભક્ત સુથાર હતા તેના ઉપર શ્રીહરિએ બહુ કરુણા કરી. અંજારની અંદર એક સુથાર પરિવાર હતો જે પતિ ને પત્ની બ્રહ્મચર્ય વ્રત પાળતા હતા. એ લોકોને છેડા વ્રત હતું. છેડા વ્રત એટલે કે પતિ અને પત્ની બંને એકાબીજાને અડતા નહીં, બ્રહ્મચર્ય વ્રત પાડતા લગ્ન થયા ત્યારથી. અને છેડા વ્રત એ લોકોએ એવું રાખેલું કે પત્ની જ્યારે ઓરડાની અંદર હોય ત્યારે પતિ બહાર રહે, પતિ અંદર હોય ત્યારે પત્ની બહાર રહે, અને કોઈ દિવસ ઓરડાના દરવાજા બંધ નહીં કરવાના. એવું બંને જણ બ્રહ્મચર્ય વ્રત પાડતા હતા છેલ્લા 10,000 વર્ષથી. એ લોકો પતિ પત્ની તરીકે જન્મ લેતા અને ભગવાન સ્વામિનારાયણ એના ઘરે પધાર્યા ત્યાં સુધી 10,000 વર્ષથી છેડા વ્રત રાખતા હતા. એક વર્ષ બે વર્ષથી નહીં, 10,000 વર્ષથી જન્મો જન્મથી બ્રહ્મચર્ય વ્રતને રાખતા હતા ત્યારે ભગવાન એને ઘેર ગયા છે. બંને એકાબીજાને જો અડી જાય, કોઈ કારણસર કપડું અડી જાય તો ઉપવાસ કરતા, બંને જણ ઉપવાસ કરતા. એમાં મહારાજ એને ઘેર પધાર્યા અને ત્યારે મૂળજી બ્રહ્મચારી સાથે છે. શ્રીજી મહારાજને પીરસવા ઓલા સુથાર હરિભક્ત છે, બાઈએ રસોઈ કરી દીધી, ભગત પીરસે છે. અને ત્યારે મહારાજ કે અમે તો જમીએ કે તમારા ઘરવાળાને તમે બે આરે પીરશો અને તમે જમવા બેસો. અને ત્યારે એમાં છેડા વ્રત હતું, અડાઅડ થઈ જાય એટલે ભગતે ભગવાનને કીધું, મહારાજ મારે તો આવું વ્રત છે. અને ત્યારે મહારાજ ત્યાં એને દિવ્ય રૂપે દર્શન આપીને કહે છે કે તારા 10,000 વર્ષ સુધી તમે બે આવું બ્રહ્મચર્ય વ્રત પાડ્યું એના કારણે જ અમે તને દર્શન દેવા આવ્યા છે. એ અંજારમાં મહારાજે એક લીલા કરેલી છે, એવું ચરિત્ર વાંચેલું છે, એ મને સ્મૃતિ આવી એટલે તમને કીધું. એ અંજાર પ્રત્યે મહારાજ પધાર્યા છે. ત્યાં આગળ શ્રીહરિની ઘણી સેવા કરી અંજારના હરિભક્તોએ. એ સુથાર હરિભક્તને ત્યાં મહારાજ પધાર્યા, એમને બહુ સેવા કરી. પછી ત્યાંથી ચાલ્યા જેમના રહસ્યને કોઈ ઓળખી શકે નહીં એવા મહાપ્રભુ માનકુવા ગામ આવ્યા. ભગવાનના રહસ્યને કોણ જાણી શકે, જેની ઉપર એની કૃપા થાય, જેની ઉપર એ દયા કરે, જેને ઈચ્છે એ જ એના રહસ્યને જાણે, જે થકી આ જગત છે તેને કોઈ ન જાણે રે. જો કોઈને બહુ બુદ્ધિવાળા થવું હોય, જો કોઈને એમ છે કે મને બધી જ ખબર પડે છે, આવા આપણા
क्षुल्लक अहंकारों आपड़ा अंतरनी अंदर पड़ेला छे। आपड़े घणी वखत बीजा ने कहता होईए मने बधी खबर छे, शू करे छे, हूँ बधु जानू छू, मने बधो ख्याल छे, बधु जानू छू, बधो ख्याल छे, मने बधी खबर पड़े छे। आवुं ज्यारे आपणी अंदर अहम आवे त्यारे एने एवुं समजावुं, तने पुरुषोत्तम नारायणनी खबर केटली पड़े छे, तने पुरुषोत्तम नारायणना स्वरूप संबंधी केटली खबर पड़ी छे, केटला जाने छे तू महाराजने, बस ए रस्ते आगळ वध। एवुं पोताना आत्माने समजावी आ दुनियाना डापणने दूर नाखवुं अने भगवानने ओळखवा तरफना डापणने वधारवुं। આપણે બહુ ડાપણ કર્યું છે, જન્મો જન્મમાં જન્મીને ડાપણ જ કર્યું છે। ડાપણની દાળ એક જો ઉગેલી હોય તો પણ મોઢામાં કેટલું દુખાડે છે, કેટલી તકલીફ કરે છે, ત્યારે અહમરૂપી ડાપણની દાઢો પાડ્યા વિના સુખ કેમ થશે। જગતને બહુ જાણ્યું, વ્યક્તિઓને બહુ જાણ્યા, હવે જાણવા જેવા એક મહારાજ છે, એના અભિપ્રાયને જાણીએ। સ્વામી કંઈ કહે છે, જેના રહસ્યને કોઈ ઓળખી શકે નહીં, ભગવાનના રહસ્યને કોણ જાણી શકે, એ તો પોતે કૃપા કરે તો જણાય, નહીં તો ના જણાય। આ લોકની અંદર ખેપાન માણસ હોય ને એના રહસ્યને નથી ઓળખી શકાતું કે આ શું કરશે। ધારો ગર્યો હોય પૂર્વમાં, નીકળે પશ્ચિમમાં, મારે તીરામ ને પાડે આમ, આવા નટખટિયા અને આવા ભયભીત કરી દે એવા ખતરનાક માણસોના રહસ્યને આપણે ના જાણી શકીએ તો પુરુષોત્તમ નારાયણના રહસ્યને ક્યાંથી જાણી શકીએ। એ તો અતિ વિચક્ષણ છે, વિલક્ષણ છે, જેને ઓળખી ન શકાય, જેને માપી ન શકાય, જેને સમજી ન શકાય, જ્યાં બુદ્ધિ વિરામ પામી જાય, મન વિરામ પામી જાય, વાણી વિરામ પામી જાય, એવી જગ્યા એ પુરુષોત્તમ નારાયણનું સ્થાન છે। એ તો પોતે કૃપા કરે, હે રહસ્યમય પ્રભુ તમે મને તમારું રહસ્ય સમજાવજો, તમારા રહસ્યોને તમે જ સમજાવજો, મારા જીવનમાં આવતા સુખ દુઃખના પ્રસંગોના રહસ્યને તમે જ સમજાવજો, મારા જીવનમાં આવતા માન અપમાન સ્તુતિ નિંદાના પ્રસંગોના રહસ્યોને તમે જ સમજાવજો। જેને એ પોતે સમજાવે એને સમજાય, નહીં તો બીજાને, ઘણાને એવું થાય જિંદગી પૂરી થવા આવે ત્યારે સમજાય, ઘણાને અડધી જિંદગી સમજાય, ઘણાને વરહ પછી સમજાય, ભગવાનનું રહસ્ય બહુ અઘરું છે, ઘણાને બેદી પછી સમજાય, ગણન જીવન પૂરું થઈ જાય ત્યારે અક્ષરધામમાં જઈને સમજાય કે આ તો મહારાજે આવું કર્યું, ના સમજાય ભગવાનનું રહસ્ય કેમ સમજાય। એક દરજીને મહારાજે કંઠી બાંધી, કંઠી બાંધીને પછી મહારાજને કે મહારાજ મને અંતકાળે લેવા આવવાનો, કંઠી બાંધો તો મહારાજ કે જા વચન આપ્યું અંતકાળે લેવા આવીશ, કંઠી બાંધી દીધી। અને આના લગ્ન થયા, તે નવા નવા લગ્ન થયેલા ને ઘરવાળીમાં હેત બહુ બહુ હેત બહુ હેત બહુ હેત થયું, છોકરો થયો, બેયમાં હેત થયું। પછી આનો અંતકાળ આવ્યો, મહારાજ લેવા આવ્યા, મહારાજ કે ચાલ ભાઈ તૈયાર, મહારાજ હમણાં તો હું ઘર ગયો છું, કે ઘર ગયો છું, ઘર ગયો છું એટલે લગ્ન કર્યા છે અત્યારે, મારી ઘરવાળી ક્યાં મહારાજ, મારો છોકરો ક્યાં, મહારાજ કે ઉપર આવું છું પાછો, તે મહારાજે ઘરવાળીને દીકરા બેયને તાવ પ્રેર્યો બરાબર ભયાનક, બેયના દેહ છોડાવી દીધા અને બેયને વિમાનમાં બેહાડ્યા। પછી મહારાજને મહારાજ ઓલાને કે જો આ તારી ઘરવાળી ના તારો છોકરો હાલ, પછી મહારાજે ઉપાડ્યા તે થઈને હું લઈ ગયા, પછી મહારાજે વિમાનમાંથી ઓલા બેન હેઠા નાખ્યા કે જાઓ પાછા દેહમાં, આને ઠેક આ બાજુ આનું શરીર બાળી નાખ્યું, બળી ગયું, આ કે છેતરાનો મહારાજ, હું છેતરાનો, મહારાજ કે તને છેતર્યા વિના તું આવે હોય ક્યાં હતો ધામમાં, મારી પાસે વચન લીધું તું ગંધકાળે ઠેક ધામમાં લઈ જજો, તને ધામમાં લઈ જવો હોય તો તારી યારે છેતરપિંડી તો કરવી પડે ને, ભગવાનના રહસ્યને કોઈ સમજી ના શકે, ભગવાનના દરેક ચરિત્રો એવા રહસ્યમય હોય। ત્યાં દરબાર અદાભાઈ નામે પોતાના અપાર પ્રેમી હરિભક્ત હતા, માનકુવામાં શ્રીહરિ પછી એને ઘેર રહ્યા। શ્રીહરિ જ્યાં જ્યાં જેટલા દિવસ રહેતા ત્યાં ત્યાંના ભક્તોને તેટલું સુખ આપતા, અતિશય ભાવ વધતો રહે તે રીતે સુખ આપતા, જે ગામમાં જેટલા ભક્તો હોય તે પ્રમાણે શ્રીહરિ તે ગામોમાં ફરતા અને રોકાતા, ત્યાં ગામે ગામ રોજ હરિભક્તોને ધારના ધ્યાનને સમાધિ કરાવતા। જે ગામમાં જેટલા હરિભક્તો હોય મહારાજ એ પ્રમાણે રોકાય, ઓછા હોય તો ઓછું રોકાય, વધારે હોય તો વધારે રોકાય। અપનો ઐશ્વર્ય જીતનો રહાવા, જનકો ધ્યાન મે દેત દેખાવા, અપનો ઐશ્વર્ય જીતનો રહાવા,
जन को ध्यान में देत देखावा आवरण रूप कपाट ही जेते आवरण रूप कपाट ही जेते खोल दिए अब वेर ही तेते खोल दिए अब वेर ही तेते भगवाने पोतानु ऐश्वर्य हतु ते बधु भक्तों ने ध्यान में देखाड़ता मायाना आवरणना दरवाजा बंद हता ते बधाने आ वक्ते खोली नाख्या था महाराजे बधाई दरवाजा खोली नाख्या मायाना माये जे दरवाजा जे जीव ने आवरी राख्यो छे कारण शरीर थी जे जीव ने रोकी राख्यो छे मायानु घाटू अंधकार छे सुदर्शन चक्र 10,000 सूर्यनो प्रकाश भेड़ो करो तो मायाना तममा जारे प्रवेशे त्यारे 10,000 सूर्यनो प्रकाश दीवा जेटलो टमटम्यो थई जाय एवो मायानो घाटो अंधकार छे अने मायाना घाटा अंधकारमां जीव प्राणी मात्र सूतेला छे आम जागता देखाय पण आ भूतेला छे कोई ए मायामांथी निकळी ना शके एज निकळी शके जिस पर कृपा होय तुम्हारी सोजन उतरे पारी जिस पर कृपा होय तुम्हारी सोजन उतरे पारी ब्रह्मानंद शरण में आयो लीजे मोय उगारी हे प्रभु हूँ तमारा शरण में छू मने उगारी लो एने आ मायाना आवरणोना बंधन ने भगवान छोड़ी नाखे छे भगवाने पोताना योग में जे जे आव्या ए बधाईने महाराजे एना मायाना दरवाजा ने आवरण ने खोली नाख्या जेवु मायानु आवरण खुले एटले केवु थाय छोटे मोटे हरिजन जीतने सब जावत हरि धाम में तीतने जो जो धाम में जावत जे हु जो जो धाम में जावत जे हु देखत जो जो आश्चर्य ते हु देखत जो जो आश्चर्य ते हु देह में आई सो कहत सब बाता जैसो देखत तैसो साक्षात सुनी जन सब ही आश्चर्य पावे सुनी जन सब ही आश्चर्य पावे जाके देखे में धाम जो नावे जाके देखे में धाम जो नावे नाना मोटा जे कोई हरिभक्त होता ए बदा भगवान ना धाम मा जाता तेओ जे जे धाम मा जता हता त्याना त्याना जे जे आश्चर्य होता एने देखता हता ए बदा पाछा ज्यारे देह मा आवे त्यारे जेवु देख्यु होय तेवु बधु साक्षात कही बतावता जेने ते धाम जोया न होय ते लोको सांभळीने घणु आश्चर्य पामता धाम मा समाधि करीने महाराज मोकली देता जे क्यारेय जेने भगवाननुं धाम जोयुं नथी मायाना आवरणो जेने नड़ी शके एम छे पण भगवान श्रीहरिए कृपा करी વડોદરામાં એક પાટીદાર કિશોરદાસનો પુત્ર લખો નામે હતો હંમેશા સમાધિ કરીને મહારાજ પાસે જતો એક દિવસ એના બાપે કહ્યું મહારાજને પૂછી જોજે અહીં પધારીને કૃપા કરીને થાળ જમશે પછી લખો સમાધિ કરીને ગયો મહારાજને પૂછ્યું એ મહારાજ અમારે ઘેર તમે થાળ જમવા પધારશો મહારાજે આ કહી પછી થાળ તૈયાર થયો એટલે મહારાજ પ્રગટ પ્રમાણ થાળ જમવા આવ્યા અડધો લાડુ પોતે જમ્યા અને અડધો પાછો પ્રસાદી તરીકે આપ્યો ત્યાંના સર્વે હરિજનોને દર્શન આપ્યા રાજી થયા જય જય કહેવા મળે એક દિવસ લખાની મા બોલી તારી સમાધિ તો સાચી ગણું કે મને શ્રીકૃષ્ણ ભગવાનના દર્શન કરાવ ત્યારે લખાએ સમાધિમાં જઈને મહારાજને એ વાત કહી ત્યારે મહારાજ કહે ભલે દર્શન થશે ત્યારે મહારાજે સુંદર દિવ્ય સ્વરૂપે માથે મુગટ ધારેલો પીતાંબર પહેરેલું માનકી ઉપર અસવાર થયેલા એવા દર્શન આપ્યા ત્યારે બાઈ ભાઈ બધા રાજી થયા અને મેની મા બોલી આજ પ્રગટ પ્રભુના મને દર્શન થયા હું ધન્ય ભાગ્યવાળી એક વખતે લખો સમાધિમાં ગયેલો તે મહારાજે હેતથી પોતાનું શરીર લૂછેલો રૂમાલ એને આપ્યો સમાધિમાંથી જાગ્યો ત્યારે પોતાની પાસે પ્રગટ દેખ્યો એક કુસંગીને અંધકાળે તેડવા સારું ધર્મરાજાએ પોતાના દૂતને મોકલ્યા ત્યારે લખે તે જમને કહ્યું
તમે મારી શેરીમાં આવશો નહીં ત્યારે જમ કે તું તારે ઘેર જા, લખે કહ્યું તેને હું નહીં લઈ જવા દઉં, તારા જેવા ઘણા જમ મેં જોયા, એમ કહીને પોતાનો દેહ વધારીને લખો તે જમના દૂતને મારવા માંડ્યો, તેથી જમદૂત પાછા ભાગીને જમપુરીએ ગયા ત્યારે લખો એની વાંસે ગયો, મારી મારીને જમને કાઢી મૂકે અને જમપુરી ખાલી કરી. ત્યારે જમરાજાએ મહારાજને વિનંતી કરી, મહારાજ કે જાવ હવે નહીં મારે પણ એને બિવરાવો નહીં. એવી રીતે લખે કુસંગીની રક્ષા કરીને જમને તગડ્યા. તે એક દિવસ લખા પાસે પિત્તાંબરે જામફળ લાવીને દીધું ને કહ્યું સમાધિમાં જઈને મહારાજને જમાડી આવ. તે લખે સમાધિ કરીને મહારાજ પાસે જામફળ ધર્યું, તે મહારાજ જમ્યા, એમાંથી અડધું પાછું આપ્યું. લખો જાગ્યો ત્યારે એને વાત કરી, જુઓ આમાંથી મહારાજ અડધું જમ્યા છે. આવા પરચાઓ મહારાજે અનેક અનેક પોતાના ભક્તો દ્વારા કર્યા છે. વડોદરાની અંદર એક વણિક બાઈ હતી, બહુ ભોળા દિલની હતી, બહુ ભોળા દિલની. આમાં આવ્યું નાના મોટા કોઈ પણ જીવ ભગવાનના યોગમાં આવ્યા એ બધા ઉપર ભગવાને આવી દયા કરી, માયાનું આવરણ એને આડું ના રહેવા દીધું. બહુ ભોળા દિલની આ બાઈ, સંત અસંતની કાંઈ ખબર નહોતી. એને કોઈ ગાફલ ગુરુ મળ્યો, એનો અંતરમાં ભાર પડ્યો, તેની સેવા કરતા તેને 20 વર્ષ વીતી ગયા, પણ બાઈને અંતરમાં શાંતિ ના થઈ. મથુરાબાઈ પાસે ગઈ અને વાત કરી, જે હું 20 વર્ષથી રહી છું અને મારા જીવના કલ્યાણ માટે ગુરુએ કહ્યું તે બધું કર્યું, પણ મને અંતરમાં શાંતિ નથી, મારા જીવનું સારું થાય અને હું સંસાર તરી જાઉં એવું મને કાંઈ બતાવો, તો તમે જેમ કહો તેમ કરું. ત્યારે મથુરાબાઈએ કહ્યું, આ વડોદરાના હતા મથુરાબાઈ, તમે આવતીકાલ આવજો. પછી બીજે દિવસે બાઈ આવી ત્યારે તેને મથુરાબાઈએ ભજન કરવા બેસાડી. તે બાઈને ધારણા થઈ અને ગોલોકધામમાં ગઈ. ત્યાંને ગોપ ગોપીઓ ગાયું ઘણી દીઠી, રાધિકાજી તથા બીજી કેટલીક રાનીઓ અને તેની સખીઓ દીઠી, શ્રીકૃષ્ણ ભગવાનને પણ દીઠા. તેની હૈયાની હામ પૂરી થઈ. પછી સમાધિમાંથી જાગીને બધી વાત કરી દીધીને બોલી, અરે બાઈ, આજ હું તમારા પ્રતાપે કૃતાર્થ થઈ ગઈ. મારે સ્વામિનારાયણ ભગવાન સાચા છે ને તેમનો મત સાચો છે, બીજા બધા ગુરુઓ ખોટા છે, એમ કહીને બે તે બાઈ વર્તમાન લઈને સત્સંગી થઈ. એ પ્રમાણે મહારાજે વડોદરામાં અનંત પરચા આપેલા છે. મહારાજે નહીં, મથુરાબાઈએ ભજન કરાવ્યું અને વણિકબાઈને સમાધિ થઈ અને ગોલોક ધામેને જોયું. આવું શ્રીજી મહારાજે પોતાના ભક્તો દ્વારા, પોતાના દ્વારા અનેક અનેક ઐશ્વર્ય પ્રવર્તાયેલું છે. માટે કહે છે કે પૂર્વે જે કોઈ ઐશ્વર્ય કે ચરિત્રો કર્યા હશે, આજે એક દિવસમાં જે મહારાજે ચરિત્રો કર્યા છે એને સમાન ન થઈ શકે. જેને ધામ દેખ્યું હોય તેને આશ્ચર્ય થતું નહીં, કારણ કે તેમને નિરંતર નવા નવા આશ્ચર્ય દેખ્યા હોય છે. અને ત્યાર પછી પ્યારા શ્રીહરી માનકુવાથી નીકળીને ભુજ નગર પધાર્યા, મહારાજ ભુજ પહોંચ્યા. ગંગારામ મલને ઘેર ઉતર્યા, સૌ ભક્તોને મનોવાંછિત સુખ આપ્યા. ભક્તો અત્યંત ઉમંગથી શ્રીહરિના અંગ ઉપર કેસરયુક્ત ચંદન ચર્ચતા અને ફૂલના હાર લાવીને અતિ પ્રેમથી પહેરાવતા. ભાવના પ્રમાણે સરસ ભોજન કરાવીને વારંવાર જમાડતા, અપાર મેવાને મીઠાઈ પણ તેવી રીતે જમાડતા. અનેક પ્રકારના ફળ થાળમાં ભરી ભરીને લાવતા, કરુણા રસથી ભરેલા કૃપાળુ પ્રભુ બધું જમતા હતા. ભુજના હરિભક્તોએ ઘણા સુખ આપ્યા. ત્યાંથી મહારાજ ચાલ્યા અને આધોઈ થઈને સંત સમાજ સાથે ધમડકા ગામ આવ્યા. ત્યાંના દરબાર લાધાજીના અતિશય ભવ્ય ભવન હતા, તેમાં ઉતર્યા. દરબારે પણ એમને પૂર્ણ પુરુષોત્તમ સમજીને ઘણા પ્યારથી ઉતારો કરાવ્યો હતો. ધમડકામાં ઘણા જ ભાવિક અને બધી રીતે નિપુણ અને દરબારને જોઈને ત્યાં શ્રીહરિ ઘણા દિવસ રહ્યા. કેમ જે વિચક્ષણ હરિભક્ત શ્રીહરિને હંમેશા ગમતા હતા. ધમડકાના ભાવિક ભક્તો નિપુણ હતા અને વિચક્ષણ જે હરિભક્તો હોય ને, વિચક્ષણ એટલે થોડા સેન્સવાળા. ઘણાને ખબર ના પડે વિચક્ષણ ના હોય, ઘણા ભક્તો વિચક્ષણ ના હોય, ઘણા વિચક્ષણ ઉપર મહારાજને ગમતા હતા. વિચક્ષણ કોને કહેવાય? તો અહીંયા આગળ કહે છે, હરી કી મરજી જેહી પ્રકારા, હરી કી મરજી જેહી પ્રકારા, તેસે સેવા કરે તેહી વારા, તેસે સેવા કરે તેહી વારા,
तैसे हरिजन जो जो जे हा तैसे हरिजन जो जो जे हा ता संग हरि रखत है नेहा ता संग हरि रखत है नेहा हरि की मर्जी विन सेवाय पारा कोटी करे तो गमे न लगारा मर्जी और करे सेवा औरा मर्जी और करे सेवा औरा ताके भुवन हरि रहवत थोरा। श्री हरिनी जेवी मर्जी होय ए प्रमाणे ते दरबारो समय अनुसारे सेवा करता एने विचक्षण कहेवाय। जेने कया विना मर्जी खबर पड़ी जाए कि अत्यारे मारा आप इष्टदेव मारा सद्गुरु मारा संत मारी पासे आवू ज इच्छे छे हूँ आ रीते वर्तु एवं जे इच्छे छे एने जे ओळखी जाए एने विचक्षण कहेवाय अने ए प्रमाणे जे सेवा करता होय रहता होय ए भगवान ने गमे अने मर्जी कंईक होय ने क्यांय निकळे त्यां महाराज क्यांथी गमे महाराज ने क्यांथी गमे एवा जे हरिभक्त होय तेमनी साथे श्री हरि बहु हेत राखता। एने कहेवू ज ना पड़े मारी उपर राजी थजो एने कहेवू ज ना पड़े मारी उपर हेत राखजो एनी उपर हेत भगवान ने संत ने थई ज जाय। आपणे चाली अवड़ा અને રાજી કરવા હોય પાછા ભગવાનને કેમ ના થાય? આપણે ચાલી અવડા તો આપણી ઉપર ભગવાનને સંતને રાજી કરવા હોય તો કેમ ના થાય? પણ જો ચાલીએ હવડા તો આપણી ઉપર રાજી થઈ જાય। મરજીને જાણીને વર્તે તો રાજી થઈ જાય અને એમની મરજી તો આપણા જીવનું અહિત કરે એવી હોય જ નહીં। તેમની મરજી વિના કોઈ અપાર સેવા કરોડો રીતે કરે તો પણ તે લગારી ગમતી નથી। મરજી વિના ગમે એટલી સેવા કરે શું કામની, કારણ કે મરજી કાંઈ હોય અને સેવા કંઈ જુદી કરે, જુદી જ કરે। મરજી કઈ હોય ને સેવા કંઈક જુદી કરે। આપણા જીવનમાં આવું નથી થતું ને, આવું આપણે વિચારી લેવું જોઈએ। એવા ભક્તોને ઘેર શ્રી હરિ થોડુંક રોકાતા, મહારાજને એવા ભટકાતા હતા, બોલો ભગત તો હતા પણ મરજીને જાણી નહોતા શકતા। મરજી જણાય ક્યારે? જે ભગવાનના સાધુનો સમાગમ કરે ને એને ભગવાનની મરજી જણાય। ભગવાનની મરજી જાણવી બહુ અઘરી છે। મોટા પુરુષનો સમાગમ કરીને મોટા જેમ કેમ કરીએ ત્યારે ભગવાનની મરજી જણાય, નહીં તો ના જણાય। મહારાજ થોડુંક જ રહેતા, મરજી ના જાણે ને એને ત્યાં, કારણ કે ગમે જ નહીં ને આપણને ક્યાં ગમે? આપણી મરજી કોઈ ના જાણે તો આપણે કોઈને ઘેર ગયા હોય તો ગમે છે આપણને? તરત એમ થાય ક્યારે આપણે ઘેર પાછા જઈએ, તમારે એવું નથી થતું? અને ઘણા મહેમાનો ઘણાને ત્યાં તમે મહેમાનગતિ કરી હોય તો તમને એનું ઘર છોડો તો રોવું આવે, રોવું આવે, કારણ કે એને તમારી મરજી બધી જાણી હોય, બહુ સાચવે હોય, આવું ભાવે છે, એમને આવું જોઈએ છે, એમને આવી રૂમ જોઈએ છે, એમને આવું જમવાનું જોઈએ છે, એવું તમને ભાવતું એવું એવું બનાવે। અને કોકને ઘેર તમે જાઓ ને તમારી રૂચિન મરજી જાણે જ નહીં, એની રીતે જે કરતા હોય એમને એમ કરે તો દહ દી રહેવાનો હોય તો બે દીમાં ભાગો, કારણ કે મરજી નથી જાણતા। આપણને એવું ગમે છે કે આપણી મરજી પ્રમાણે રહીએ, આપણને ગમે એની યારે રહેવું ગમે, તો ભગવાનને પણ એમ જ છે। ધમડકામાં ભક્તોના ભાવોને પૂરા કરીને શ્રી હરિ ત્યાંથી હરખભેર હૈયે ચાલ્યા ભચાઉ ગામ આવ્યા। ત્યાં હરિભક્ત લુહાર હતા, તેને ઘેર જઈને ઉતર્યા। હરિભક્ત ઘણા નિર્મળ મનના હતા, તેઓ તુલસીદાસકૃત રામાયણ રામચરિત માણસને સારી રીતે ભણેલા। શ્રી હરિ લુહાર હરિભક્તની પાસે રામચરિત્ર વંચાવવા લાગ્યા। બધા હરિભક્તોને એ વખતે શ્રી હરિના સ્વરૂપમાં રામચંદ્રના અનુપમ દર્શન થવા લાગ્યા। એ લુહાર હરિભક્ત ભચાઉના જે હતા એ રામાયણ ભણેલા હતા। મહારાજ એની જોડે રામાયણ વંચાવવા લાગ્યા, તે બધાને મહારાજના સ્વરૂપમાં રામના દર્શન થયા। માનો રામરૂપ શ્રી હરિ હાથમાં ધનુષને બાંધ ધારણ કર્યા હોય અને કળિયુગની અંદર કામરૂપી હરણને મારવા માટે તેઓ ખોડી રહ્યા હોય ને અસુરોએ હરણનું રૂપ લીધું છે જેના ઉપર ભગવાનને ઘણો દ્વેષ છે, સાથે ઉજળા રૂપાળા લક્ષ્મીજીના પણ દર્શન થયા, સીતાજી દેખાયા, થોડું નાનું રૂપ લઈને સેવકના રૂપમાં હનુમાનજી પણ દેખાયા, આ બધાને આવા દર્શન થયા। અને આવા દર્શન જ્યારે થયા ને ત્યારે સ્નેહાકુળ બધા થઈ ગયા અને સૌની આંખોમાંથી આંસુ જવા લાગ્યા। ગદગદ કંઠ મુન ભયે બેના અચેતન ભયે દેહ રહે ન ચેતા તબ શ્રી હરિ સો રૂપ લીન કીને અક્ષરધામ મેં દર્શન દીને
अक्षरधाम में दर्शन दीने बधानी आँख में आँसूड़ा पड़वा लाग्या, गदगद कंठ थई गयो, गळू भराई गयो। जोजो ज्यारे आपणने बहु दुख थशे, अतिशय सुख थशे ने त्यारे आपणे शब्द बोली नहीं शकीए, भराई जशे गळू आपणुं। अतिशय दुख ने अतिशय सुख में आवुं थाय, अतिशय दुख ने अतिशय सुख में आँख में आँसूड़ा पड़े। आजे भचाओ गामना जे हरिभक्तो छे ने भगवान श्रीहरिना राम रूपे दर्शन थया छे, राम उपासी छे, रामचरित मानसनी कथा सांभळे छे, ए सांभळता एना दर्शन ज्यारे थया त्यारे आँखमांथी आँसूड़ा जवा लाग्या, केटला अमारा महद भाग्य अमने स्वयं भगवाने दर्शन आप्या। गळू भराई गयुं, मुखथी बोलातुं बंद थई गयुं, शरीरनुं भान रह्युं नहीं, अचेतन थई गयुं। जीवनमां क्यारेक तो आवो अनुभव आपणने भगवाननो थावो जोईए। आपणुं गळू क्यारे भराणुं छे भगवाननी स्तुति करता, क्यारे आपणी आँखमांथी आँसूड़ानी धार गई छे भगवाननी स्तुति करता? जो न गई होय तो मरता पहेला भगवानमां एवुं हेत करवुं पड़े, सद्गुरुनी कृपाथी करवुं पड़े, हेताळ संत ने भक्तनी कृपाथी करवुं पड़े। पण करे ज छूटको छे, करे ज छूटको छे। जगतना वियोगमां जगतना योगमां बहु रड्या, बहु हस्या, बहु गळा भराणा, हवे तो पुरुषोत्तमना योग अने पुरुषोत्तमना वियोगमां आँखमांथी आँसूड़ा पड़े, पुरुषोत्तमना सुख ने पुरुषोत्तमना वियोगना दुख में आँसू आँसू पड़े, अने गदगद कंठे स्तुति थाय। जयरे गदगद कंठे भगवान ने भी स्तुति थाय त्यारे जीववानी मजा आवे, त्यारे सत्संग में रहेवानी मजा आवे, अने ए अनुभव करवो एना माटे भगवान आगळ प्रेम थी कीर्तनों गाया करिए, प्रेम थी कीर्तनों गाइए, एवो अनुभव थाशे। भगवान अचेतन જ્યારે શરીરનું ભાન રહ્યું નહીં, અચેતન થઈ ગયું, આવું થોડી વાર રહ્યા પછી શ્રીહરિએ રામ સ્વરૂપ વગેરે અદૃશ્ય કર્યું, સૌને અક્ષરધામમાં સ્થિત મૂર્તિના દર્શન કરાવ્યા। આવે મહારાજે રામચંદ્રની ઉપર અક્ષરધામમાં લઈ ગયા, ધીરે ધીરે ડોઝ આપે મહારાજ, અક્ષરધામમાં અનંત અવતારોને શ્રીહરિની હજુરમાં દેખ્યા, અને એવા ભક્તો પણ ત્યાં તેવી રીતે દેખ્યા, તેથી સૌના મનમાં ઘણો આનંદ થયો। અક્ષરધામના દર્શન ચાર ઘડી થયા, એક કલાક ને 36 મિનિટ સુધી અક્ષરધામના દર્શન કરાવ્યા, પછી તે અવતારો વગેરે શ્રીહરિના સ્વરૂપમાં લીન થઈ ગયા। અક્ષરધામમાં અનંત અવતારોને શ્રીહરિની હજુરમાં દેખ્યા। અવતાર અનંત તેહી ધામ મે હરે કે દેખે હજુર, તાકે દેખે સબ ભક્ત હી આનંદમય અતિ ઉર, દેખાએ ઘડી ચાર હી ભય શ્રી હરિ મેલીન, સબ કારણ અવતાર યહ જાનત ભય પ્રવીન। અક્ષરધામની અંદર અનંત અવતારો ભગવાનની હજુરમાં જોયા, એમના ભક્તો પણ ત્યાં એવી રીતે દેખાયા, અને અક્ષરધામના દર્શન ચાર ઘડી થયા પછી અવતારો વગેરે શ્રીહરિના સ્વરૂપમાં લીન થઈ ગયા। તે દર્શન કર્યા પછી વિચક્ષણ એવા બધા ભક્તોએ શ્રીહરિને સર્વ અવતારોનું કારણ માન્યા। બસ આપણે આ જ માનવાનું છે, સર્વ અવતારના અવતારી સર્વોપરી એ મને મળ્યા એવા જે આ મહારાજ છે એ છે, હું ભગવાન પ્રગટ થયો છું। આવી વાત શ્રીહરિ ક્યારેય કહેતા નહીં, જેને પોતાનો પ્રતાપ દેખાડતા હતા એ દેખનારા તરત પ્રતાપની વાતો કરતા, પણ મહારાજ કોઈ દી બોલ્યા નહીં કે હું ભગવાન પ્રગટ થયો છું એમ, બહુ છુપાઈને રહેતા, બહુ છુપાઈને। શ્રીહરિના જન જો કહત ભગવાન, શ્રીહરિ કહત ન બાત, મે ભગવાન જો પ્રગટ ભયેવું, પ્રતાપ જાકો દેખાત, પ્રતાપ સો કહત રહત, જન જો કહત ભગવાન, પ્રતાપકુ બહુ દેખ કર, સુનત આપ કબુ કાન, તાકુ નિવારત તરત તબ, તાકુ નિવારત તરત તબ। કોઈ ભગવાન કોઈને કહેતા નહીં કે હું ભગવાન પ્રગટ થયો છું, પણ કોઈ પ્રતાપ જોઈને બોલે, શ્રીહરિના ઘણા જ પ્રતાપને જોયા પછી લોકો એમને ભગવાન કહેતા હતા, તે વાતને પણ જો સ્વયં પોતાને કાને સાંભળતા ત્યારે પોતે એ બોલનારાને નિવારતાને રોકતા હતા, ભાઈ હું ભગવાન નહીં, એવું બોલીશ નહીં, આવું મહારાજ કહેતા। ભગવાન પોતાનું સ્વરૂપ છુપાવાને ઈચ્છે, મુક્તો પોતાના સ્વરૂપને છુપાવાને ઈચ્છે, આપણી એવી અધમ બુદ્ધિ
ते आपणे घणी वखत होईए अधम अने आपणे श्रेष्ठ स्वरूपने बतावाने इच्छीए જ્યારે ભગવાનને મુક્તો જેમ પોતે છુપાઈને રહે છે એમ આપણે પણ આપણી અંદર પડેલું સારું જે છે એને છુપાઈને રાખીએ સમજણની સારપને છુપાઈને રાખીએ ભગવાન આપણી પર રાજી થાય ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિતમૃત સાગરના દસમપુરમાં શ્રીહરિનું કચ્છમાં વિચરણ અને ભચાઉમાં પ્રતાપ જણાવ્યો એ નામે 29મો તરંગ સમાપ્ત થયો શ્રી ઘનશ્યામ મહારાજની જય શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામી નારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજની જય